ભક્તરાજ દ્વારિકાનો નાથ વારો જરૂર આવશે, ભક્તરાજ જરૂર આવશે. પીડા પીતાંબર પેરિયા અને કેસરીયો તિલક લાલ પણ ડૂબડો ડૂબવા લાગ્યા યજમલ રાજવી. અરે રે એની કન્યો કરે વાર પણ ડૂબડો ડૂબવા લાગ્યા યજમલ રાજવી. અરે રે એની કાનુડો કરશે વાર. એ હાલો આવે નંદજી નો લાલો કાનુડો આવે હો ભગતરાજ. ભૈયા હિંમત રાખજો ભક્તરાજ. પીતાંબર પેરા દરિયાલ જામા. એ હાલો નંદજીની કવા હે ચારે રે કનૈયો આવે હો ભગતરાજ. ભૈયા હિંમત રાખજો ભક્તરાજ. અરે હો રે કાન લાગે રૂપાળો. હો રે કાન લાગે રૂપાળો. લાગે રૂપાળો કાન મોરલી રે વાળો. લાગે રૂપાળો કાન મોરલી રે વાળો. હો રે કાન લાગે રૂપાળો.
ગોરા ગોરા મુખડા જાદુ ભરી આંખડી સાથે શોભે થઈને લાલ પીળી પાઘડી નંદજીનો લાલ લાલ લાગે લટકાડો નંદજીનો લાલ લાલ લાગે લટકાડો ઓહો રે કાન લાગે રૂપાળો ગઢે શોભે થઈને વેચની માલા કેડીએની બંસરીને કેડીએની આંખડી કેડીએની બંસરીને કેડીએની આંખડી ઓહો રે કાન લાગે રૂપાળો અજમલ રાજાની વાર જાય તમારા અહીંયા મારા ખજો આમ કામડો વેલી કરે તમારી તમારા દરિયામાં ડૂબી ડૂબી જાય કામડો વેલી કરે એ મોજડી રે કનૈયા અગમાં પેરી થોડી મોજડી રે કાનુડો ચાલે જત કદી જાલ કાનુડો અજમલ રાજાની વાર જાય યાદ જોજો રે લાડીલાઈ મત હારી નો જાતા ભૈયા હિંમત રાખજો ભક્તરાજ એ મારે આવે મારી કામના જોજો રે ભગત હિંમત હારી નો જાતા એ યાદ જમાણા પાપિયા પી ભગત તારતા
ભગવાનની લીલાથી હું તરીને સમુદ્ર પાર તો આવ્યો, પણ સમુદ્ર પાર આવવાની સાથે હામે એક સોનાની નગરી દેખાય છે. મને લાગે કે નક્કી મારા દ્વારકાધીશની દ્વારકા જ લાગે છે. તો ચાલ દ્વારકાની અંદર જઈને જોવા તો દે કે અખિલ બ્રહ્માંડનો માલિક કાર્યો ઠાકર હું કરી રહ્યો છું. ઓહો, આજ મંદિર યાની અંદર આવવાની સાથે આતે હું શું જોઈ રહ્યો છું કે મારા ભગવાને નેણે લલાટે પાટા બાંધ્યા છે. એટલું નહીં, રુદ્રની ધાર પણ વહી રહી છે. તો કદાચ આપણે તો કાળા માથાના માનવી કહેવાય, આપણે તો ક્યાંક વેરને ઝેર હાલતા હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય, કાર્યો ઠાકર કહેવાય. ભગવાને નેણે લલાટે પાટા બાંધ્યા છે. તો ચાલ પેલા મારા પ્રભુને પૂછી જાઉં, એ લાલા તને આવા માર કોને માર્યા, પછી મારા દુઃખની વાત કરું. એ વલલા દે પટારે કાનુડા સે કહી દે મારા નાથ. એ આવા તને કોને માર્યા, જોને માર લલાતે પટારે કાનુડા સે. આ ભક્તરાજ આ લાલા ભક્તરાજ આવા લાડુ ના લગવાથી નામના લો. ભક્તરાજ સત્ય બોલો તમે મારા નાથ લાડુ ના. આજ લાડુ ના લગવાથી લાલાટ લો. આજ લાડુ ના મારવાથી સંતોષ નવો બોલે. એ આ લાલા માયરા સાડી મારવાથી આજ એક રે દિનો રે લાલી લાલ માફ કરો રે. અરે નહીં ભક્તરાજ હા લાલા હવે બસ નયા કરી જોને ભૂલ આજ એક રે દિનો રે લાલી લાલ માફ કરો રે. અરે ભક્તરાજ હા લાલા ભક્તના કોઈ ગુનાહ કોઈ ભૂલ હોતી નથી ભક્તરાજ. સાચી વાત છે મારા નાથ. ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય. હા કાના. પણ આજ મને એ જણાવો ભક્તરાજ હા લાલા કે પોકરણ જેવું રૂડું રજવાડું છોડી હા પ્રભુ. અને મારા દ્વાર સુધી આવવાનું કારણ શું ભક્તરાજ? એ મારા નાથ તું તો અખિલ બ્રહ્માંડનો માલિક છો, મારા મંડળાની ને મારા દરડાની વાત તારાથી થોડીક અજાણ હોય લાલા. સત્ય વાત છે ભક્તરાજ. હા કાના. પણ આજ તમારા દુઃખ દુઃખની વાત તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ. ભગવાન જો આજ મારા જ મુખે સાંભળવું હોય ને મારા નાથ
તો એક તો મારો સ્વાર્થ ને બીજો પરમાર્થ છે હો કાના. અરે ભક્તરાજ, હા નાના, આજ સ્વાર્થ એટલે શું અને પરમાર્થ એટલે શું ભક્તરાજ? સાંભળો પ્રભુ, આજ સ્વાર્થ કહેતા કે હું પાપી પેટે વાંચ્યો છું હો મારા નાથ. જાણું છું ભક્તરાજ. એટલું નહીં મારા નાથ, આજ પરમાર્થ કહેતા કે પોકણ ગઢી ધીંગી ધરા ઉપર ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે લાલા. એટલું નહીં પ્રભુ, પણ 12 ગાંવ સુધી પશુ પક્ષી કે મનુષ્ય જેવી જાત નો રેવા દે હો લાલા. એનો કાંઈક ઉપાય હોય તો કે પ્રભુ, નકર મને અહીંથી જવાની રજા આપ મારા નાથ. અરે ભક્તરાજ, હા નાના, મેં તમને પહેલા કીધું ભક્તરાજ હા કાના, કે આટલા દુઃખ વેઠી હા લાલા, એ વિશાળ સમુદ્ર વલોવી હા મારા નાથ, આજ ખરેખર મારા દ્વાર સુધી આવી ગયા હોય ને ભક્તરાજ, હા લાલા, તો ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય મારા ભગત. સાચી વાત છે મારા નાથ. આજે તમને નિરાશ નહીં કરું ભક્તરાજ. જે હો પ્રભુ. લ્યો ભક્તરાજ, અમારા ડાળીનો પુષ્પને પારણીએ પોઢાડજો, 9 માસની સેવાયું કરજો. હા પ્રભુ. આજે મારાથી મોટા ભાઈ વળદેવ હા લાલા, આપનું વાંજિયા મેણું ભાંગશે ભક્તરાજ, વાંજિયા મેણું ભાંગશે. જે હો પ્રભુ, તારી લીલાનો કોઈ પાર નથી હો લાલા. પ્રભુ, અમર દાડીનું એક પુષ્પ તો આપ્યું મારા નાથ, પણ આ પુષ્પ લઈને મારા પકડને જાવ ને તો ફરી મારી ઘોડી રીત મને મેણું મારે હો લાલા. કેવા મેણા ભક્તરાજ? કહે પ્રભુ કે હે રાજા અજમલ, તું તો એક સ્વાર્થી લો છો, તારા સ્વાર્થના કામ પૂરા કરીને આવ્યો કાના. એટલું નહીં મારા નાથ, હજી પરમાર્થના કામ તો અધૂરા છે હો લાલા. સાંભળ મારા નાથ, કહેવતની અંદર કીધેલું છે કે 100 રૂપિયા વાળા ના કહેવાય અને એક દીકરા વાળા પણ ના કહેવાય લાલા. સાંભળ મારા નાથ, બીજી અમરદારીનું પુષ્પ આપવું હોય તો જગતની અંદર પૂજવા લાયક હોવું જોઈએ. કાં તો તારા જેવું અને કાં તો તું પોતે આય તો જ બીજા અમરદારીના પુષ્પ જોઈને કે પુષ્પને ન જોઈ હો લાલા. અરે શું વાત કરો છો ભક્તરાજ? હા કાના, અરે આ જગતની માલિકા આમ જેવો કોઈ છે નહીં, કોઈ થયો નથી, કોઈ થવાનો નથી ભક્તરાજ. સત્ય વાત છે મારા નાથ. પણ આટલા દુઃખ વેઠી, હા લાલા, એ આટલા વગડા વેઠી, હા પ્રભુ, જ્યાં દેવોથી મહાન જાનવો પણ નથી પહોંચી વળતા ભક્તરાજ, હા કાના, ત્યાં તમારા જેવા લાડીલા ને પ્રેમીલા ભક્તો પહોંચી વળે છે ભક્તરાજ. સાચી વાત છે પ્રભુ. આજે તમને નિરાશ નહીં કરું, જય હો પ્રભુ. પણ એ પેલા મારે તમારા જમણા હાથનું એક વચન જોઈશે ભક્તરાજ. એ લાલા, અમે તો કાલા માથાના માનવી કહેવાય, અમે શું વચન આપવાના લાલા? હા ભક્તરાજ, પણ પ્રભુ, જો દ્વારકાનો કાનો મારે ઘરે દીકરો બનીને આવતો હોય, આ ભૂમિનો ભાર હરવો કરતો હોય, હા ભક્તરાજ, તો જે કઈ વચન માંગી વચન દેવા માટે રાજા અજમલ તૈયાર છે હો લાલા. તો સાંભળો ભક્તરાજ, કહો મારા નાથ. આજે બીજા અમરદારીના પુષ્પની વાત કરો છો ને, હા લાલા, પણ જ્યારે મારો પોતરોની અંદર અવતાર ધારણ થાય હા પ્રભુ, અને તમારા મુખ ઉપર હસી હોય ને ભક્તરાજ, હા લાલા, જ્યારે 54 વર્ષની લીલા પૂર્ણ કરી હા પ્રભુ, અને સમાધિએ જવાનો સમય થાય ને, હા લાલા, એટલે હસતા મુખે વિદાય આપવી પડશે ભક્તરાજ, હસતા મુખે વિદાય આપવી પડશે. હે લાલા, આ તે મારી કેવી કસોટી કરી રહ્યો છો મારા નાથ? હજી તો ઘેર આવ્યો નથી ને જવાની વાતો કરસ લાલા. રેવા દે પ્રભુ, આવા વચન મારી પાસે ના માય કાના, રેવા દે લાલા. અરે ભક્તરાજ, આજ વચન માંગવાની કોઈ કારણ હોય ભક્તરાજ? હા પ્રભુ, કદાચ તમને ખબર નહીં હોય હા લાલા, કે જેમ ભગવાનને આવવાનો સમય નિર્ધારિત હોય, હા કાના, એમ જવાની તિથિ પણ નિર્ધારિત હોય ભક્તરાજ, નિર્ધારિત હોય. સત્ય વાત છે લાલા. લાલા, તું પોતે મારે ઘરે દીકરો બનીને આવતો હો, ભૂમિનો ભાર હળવો કરતો હો, તો જ્યારે તારી 54 વર્ષની ઉંમર થાય, તારી લીલા સમાપ્ત કરીને સમાધિએ સીધાવાનો સમય થાય ને પ્રભુ, ત્યારે દોનો દંપતી સોળે સરકાર સજી તને સમાધિ સુધી વળાવશું એવું મારું તને સત વચન છે હો લાલા. તો લ્યો ભક્તરાજ, હા કાના, આજ એક નહીં પણ અમર ડાલીના એવા પુષ્પો કે બંને પુષ્પને પારણીએ પોઢાડજો, નર નારી મળી, હા લાલા, 9 માસની સેવાયું કરજો. આજ દ્વારિકાવાળો પોતે આપણે ઘેર પુત્ર તરીકે અવતાર ધારણ કરશે ભક્તરાજ, અવતાર ધારણ કરશે. જય હો કાના, તારી લીલાનો કોઈ પાર નથી હો લાલા. પ્રભુ, અમર દારીના બબે પુષ્પ તો આપ્યા મારા નાથ, પણ જે પેલી અમર દારીનું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય ત્યારે એનું નામ શું રાખવું કાના? સાંભળો ભક્તરાજ,
કે એવા રાખજો રે રાખજો એ વીર મદેવ જેવા નામ જોજો એ આ ખાના એવા યારી રે વાજિયાના મેળા બાંધશે ભગવાન બીજી અમરદારીનું પુષ્પ આપ્યું ઈ બાળકનો જન્મ થાય ત્યારે એનું નામ એવા રાખજો રે રાખજો રામાદેવ રૂડા નામ જોજો એ આ દાદા એવા યારી રે ભૂમિનો ભાર ઉતારશું હો પ્રભુ તારી લીલાનો કોઈ પાર નથી કાના પ્રભુ તમે આવો એની સાલમાં કીધીને વાત હોય ને ઓય ભગવાન એની ચાલ યામો એમ સો એક સાથ જોવો એ આ દાદા એની બાદર માલા સાલા કેરી બાદરાતડી કાના તું આયો એની ખબર કેમ પડે તું બધાને એની કાંઈક નિશાની તો હોય છે નિશાની પણ હોય ભગવાન હા દાદા એની નિશાની યામો કુમકુમ પાતલી વાત જોજો એ હા દાદા એવી નિશાની આપો કુમકુમ પાતલી વાત જોજો એ હા મારા નાથ એવા આવીને યુ કરતા દૂધને ઉતારશો એવા આવીને યુ કરતા દૂધના ઉતારશો અરે ભક્તરાજ હા પ્રભુ જ્યારે રંગમેલની અંદર કુમકુમની પગલી પડે હા લાલા અને ઉકળતા દૂધડા ઉતરે ને એટલે માનજો કે દ્વારિકાનો નાથ પોતે પધાર્યો ભક્તરાજ જય હો પ્રભુ તારી લીલાનો કોઈ પાર નથી હો લાલા અમર દાડીના બબે પુષ્પાએ પણ નામ સાલમાં તિથિને નિશાની આપી લાલા પણ પ્રભુ કહેવતની અંદર કીધેલ છે કે કૃષ્ણ કપટી કહેવાય એને બોલી ફરતા જરાય વાર ન લાગે જો દ્વારકાનો કાનો મારે ઘરે દીકરો બનીને આવતો હોય તો આજ હથો હથના વચન આપે તો હું માનું કે દ્વારકાનો કાનો મારે ઘરે દીકરો બનીને આવશે ઓ લાલા અરે ભક્તરાજ જમણા હાથના વચનની વાત કરતા હોય ને હા કાના તો સાંભળો ભક્તરાજ કહો મારા નાથ કટોરો વીરંગે ડીલો કટોરો વીરંગે ડીલો याद मेरे पिता ने पुत्र मेरे जय हो लाला पिता ने पुत्र मेरे વાહ પ્રભુ તારી લીલાનો કોઈ પાર નથી હો કાના અરે ભક્તરાજ હા લાલા રતન કટોરો વીની ગેડીઓ તમારા હવાલે કરી દીધો ભક્તરાજ હા પ્રભુ પણ જ્યારે મારા સમાજે જવાનો સમય થાય હા કાના એટલે હસતા મુખે તમારે પાછો મને સોંપવું પડશે ભક્તરાજ ભલે મારા નાથ ભગવાન તમે તો મારી બધી જ મનોકામના પૂરી કરી છે પણ હજી કાંઈક માગવાનું કહેતા હો અરે ભક્તરાજ હા પ્રભુ આજ ખરેખર મારા દ્વાર સુધી આવ્યા હોય ને હા લાલા તો વિના સંકોચે જે જોઈએ તે માંગી લ્યો ભક્તરાજ સાંભળો મારા નાથ મનની અંદર એક આસ છે હો કાના અરે ભક્તરાજ હા પ્રભુ વિના સંકોચે જે જોઈએ તે માંગી લ્યો ભક્તરાજ જે જોઈએ તે માંગી લ્યો. કે પ્રભુ તમે જી ગોકુળ મથુરા અને વૃંદાવનમાં રાસલીલા રસીને હા ભક્તરાજ એવી જ રાસલીલાના નરી આંખે દર્શન કરવા છે લાલા અરે ભક્તરાજ હા પ્રભુ
એ દ્વારકાની શેરીએ ગલીએ જાઓ. હા લાલા. હું મારી દિવ્ય દૃષ્ટિ આપી હા પ્રભુ. અને આપને મારી રાસલીલાના દર્શન કરાવું છું ભક્તરાજ. જય હો કાળિયા ઠાકર. જય હો પ્રભુ. ઓહો. આજ મારા લાડીલા ને પ્રેમીલા ભક્તને વચન તો આપી ચૂક્યો, પણ મારાથી મોટા ભાઈ બળદેવ એમને તો આ વાતની જાણ પણ નથી. ચાલ એમને અહીં બોલાવું, વાતની જાણ કરું, જરૂર પડે તો વચને બાંધું. કનૈયા બોલાવે હડતારી આવો બોલા ભાઈ. આવો વીરા સોના નામની કનૈયા બોલાવે હડતારી આવો. પધારો મોટા ભાઈ, પધારો મોટા ભાઈ, પધારો મોટા ભાઈ. હોનાની નગરીમાં તમારું સ્વાગત છે મોટા ભાઈ, તમારું સ્વાગત છે મોટા ભાઈ. આવ્યા સોનાલાયે મંદિર આજ કનૈયો બોલાવે હડારિયા રે. આજે લાડે પટારે કનૈયા છે ના રે બાંધા. આની પણ વાત કરો મોટા ભાઈ, મોટા ભાઈ. આવા તમને કોને મજા વિના માર માર આજ લલાટે પટારે કનૈયા છે ના રે બાંધા. અરે આજ લાગી લો મારો લાજ રે. દરવાજે બોલા કે રોતા આજ લાડુ રે ચમતા લાડુ એને માયરા છે લાલ. આજે લાડુ રે મારવાથી નમણા નવરે ફોટે. સત્ય વાક્ય મોટા ભાઈ. હે સત્ય બોલો કનૈયા વીર વીર આજ લાડુ રે મરવાથી મણા નવ હે ખોટે. અરે આજ લાડુ ના મારવાથી સંતોષ નવો રે. આજે દેવની માથે રે સમન કોણ રે જાયગો. અરે ને મોટા ભાઈ હે દુશ્મન ગોત જને મારા વીર દેવની માથે રે સમન કોણ રે જાયગો. લાડીલો ને પ્રેમીલો ભગત તારો છે કન્યા. ઈ તો હરદારી બળદેવનો દુશ્મન છે, માટે દુશ્મન ને મને સોંપી દે માં જ તારી ભલાઈ છે. અરે શું વાત કરો છો મોટા ભાઈ, તમે જેને દુશ્મન માનો છો એ કોઈ દુશ્મન નહીં. મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે મોટા ભાઈ, અને મારો ભક્ત તમારો પણ ભક્ત કહેવાય મોટા ભાઈ. દુશ્મન નહીં ભક્ત કહો. હો રે નહીં કન્યા, મારા દુશ્મન ને મને નહીં સોંપ, તારે પણ મારો માર સહન કરવો પડશે કન્યા. અરે શું વાત કરો છો મોટા ભાઈ, એ કન્હૈયાએ ભક્તો કાજે ઘણા માર સહન કર્યા છે. આજ કદાચ તમારો માર સહન કરવો પડે ને તો કન્હૈયો તૈયાર છે, પણ એ મારો લાડીનો ને પ્રેમીલો ભક્ત છે મોટા ભાઈ. અને ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય. લાગે છે આજ તમે નહીં તમારા હળનું અભિમાન બોલે છે મોટા ભાઈ, પણ આજ અભિમાન નહોતું તો હું પણ પ્રશ્ન કન્હૈયો નહીં.
એક રમત થઈ જાય મોટા ભાઈ. જો એ રમતની અંદર તમારી જીત થાય ને તો હું મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત તમારા હવાલે કરી દઈશ મોટા ભાઈ, તમારા હવાલે કરી દઈશ. તો જોઈને વિના મારી તાકાત તો અજમાવો તમારા હળદની ને તમારા બળની તાકાત ને મોટા ભાઈ. હો બરબડી હો કે ભાઈ હો બરબડી હો કે ભાઈ બહાર તો હરતા કે ભાઈ હર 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 મારા હાથ દી રે યો જગા પતા તુએ કરું બના યો જગા પતા તુએ કરું બના બરબડી હો કે ભાઈ બહાર બરબડી હો કે ભાઈ બહાર તો હરતા કે ભાઈ હર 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 મારા હાથ દી રે આજની હાર જીતની રમતની અંદર આજ તારી જીત થઈ છે ને મોટા ભાઈની હાર થઈ છે. અરે મોટા ભાઈ, હજી આને કોઈ હાર જીતની રમત ન કહેવાય મોટા ભાઈ. હોર નહીં કન્યા, આજની હાર જીતની રમતની અંદર આજ તારી જીત થઈ છે ને મોટા ભાઈની હાર થઈ છે. માટે સોનલા મંદિર બોલાવવાનું કારણ શું છે કન્યા? અરે બોલાવવાનું કારણ તો પછી મોટા ભાઈ, જો ખરેખર તમે આને હાર જીતની રમત માનતા હોય અને ખરેખર જો આ રમતની અંદર મારી જીત હોય ને તો પેલા મને જમણા હાથનું એક વચન દો મોટા ભાઈ. હોર નહીં કન્યા, ભાઈ ભાઈ માં વાત કરવાની હોય, વચન કદાપી ન આપવાના હોય કન્યા. અરે નહીં મોટા ભાઈ, કોઈ વાત એવી પણ હોય કે જેમાં વચનની જરૂર પડે મોટા ભાઈ, દેવું હોય તો જમણા હાથનું વચન દો મોટા ભાઈ. તો લે કન્યા, આ મારા જમણા હાથના વચન છે. સાંભળો મોટા ભાઈ, જમણા હાથનું વચન તો આપો છો પણ વચન આપતા પહેલા 100 વખત વિચાર કરી લેજો મોટા ભાઈ. હે કન્યા, વાહ ફરે વાદળ ફરે ફરે નદીઓના નીર બળદેવ બૈલા નો ફરે માટે માગી લે મારા ભાઈ. તો સાંભળો મોટા ભાઈ, જેને તમે દુશ્મન માનો છો એ કોઈ દુશ્મન નહીં પણ મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હતો મોટા ભાઈ. જે પોકરણ ગઢની ઢીંગી જરા માથે રાજ કરે છે, જેમનું નામ છે રાજા અજમલ. અને રાજા અજમલ ને હું જમણા હાથના વચન આપી ચૂક્યો છું મોટા ભાઈ કે રાજા અજમલ ની ઘેરે જઈ તમારે ને મારે પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો છે. હોલ નીકળ્યા મોટા ભાઈ, વચન આપવા હોય તો સોના ચાંદીના દાન દઈ દેવાય કન્યા. અમર ડાલીના પુષ્પ આપીને મોટા ભાઈના અપમાન ન કરાય. આમાં માન અપમાન ની વાત ક્યાંથી આવી મોટા ભાઈ? મેં તમને પેલા કીધું તું કે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ હળધારીનું વચન નો જાય મોટા ભાઈ. હે દિયાજ કુમામા હે મોતારી વિરાતે તો વરો તો વાયલા હે વતને પાંડા હળધારી કુમામા
ભલે વીરા તમે રાજા અજમલની ઘરે જાઓ અવતાર ધારણ કરો. હું કોઈના પેટે અવતાર ધારણ કરતો નથી મોટા ભાઈ. વનવગડે જઈ મારા લાડીલાને પ્રેમીલા ભક્તને દર્શન આપી તમારા છઠ્ઠીના દિવસે તમારી પાછળ પાછળ આવું છું. 5 વર્ષનો બાળ બની પારણીએ પોટું છું મોટા ભાઈ. ભલે વીરા એ છોડી દીધી કાનુડે મેલી રે દીદી
માની દ્વારકા છોડી રે